श्री गुरुगीता सार। नमामि सद्गुरुं शान्तं प्रत्यक्षं शिवरूपिणं शीर्षा योगपीठस्थं मुक्तिकामार्थसिद्धिदं। શાંત પ્રત્યક્ષ શિવરૂપ યોગાસન ઉપર બેઠેલા તથા મુક્તિની ઈચ્છાવાળાઓને તેમની ઈચ્છેલી સિદ્ધિ આપનાર એવા શ્રી સદ્ગુરુને હું શિરથી નમસ્કાર કરું છું. અચિંત્ય વ્યક્ત રૂપાય નિર્ગુણાય ગુણાત્મને સમસ્ત જગદાધાર મૂર્તયે બ્રહ્મણે નમઃ. વિચારમાં ન આવે એવું અને અસ્ફુષ્ટ છે રૂપ જેમનું એવા પરમાર્થથી નિર્ગુણ, વ્યવહારથી ગુણરૂપ અને સઘળા જગતના આધારરૂપ સ્વરૂપવાળા શ્રી સદ્ગુરુ રૂપ પરબ્રહ્મને હું પ્રણામ કરું છું. શ્રી પાર્વતી ઉવાચ. ભગવન સર્વધર્મજ્ઞ વ્રતાનાં નાયકં વ્રતમ બ્રૂહિ મે કૃપયા શંભો ગુરુ મહાત્મ્યમુત્તમમ. શ્રી પાર્વતી બોલ્યા, હે ભગવાન, હે સર્વધર્મને જાણનાર, હે શંભો, વ્રતોમાં મુખ્ય વ્રતરૂપ અને ઉત્તમ એવું શ્રી ગુરુ મહાત્મ્ય કૃપા વડે કરીને કહો. શ્રી મહાદેવ ઉવાચ. યસ્ય દેવે પરા ભક્તિર્યથા દેવે તથા ગુરો તસ્યૈતે કથિતા વ્યર્થા પ્રકાશન્તે મહાત્મન. શ્રી મહાદેવ પાર્વતી પ્રતિ બોલ્યા, જેને શ્રી પરમેશ્વરમાં ઉત્તમ ભક્તિ હોય ને જેવી પરમેશ્વરમાં ભક્તિ હોય તેવી જ પોતાના ગુરુમાં ભક્તિ હોય તે મહાપુરુષને આ યોગશાસ્ત્રમાં અને વેદાંતમાં કહેલા અર્થો પોતાના હૃદયમાં પ્રકાશિત થાય છે. યો ગુરુ સ શિવ પ્રોક્તો યહ શિવ સ ગુરુ સ્મૃત વિકલ્પમ યસ્તુ કુર્વિત સ નરો ગુરુત્લબ્ધ. જે ગુરુ છે તેને જ શંકર કહેલ છે ને જે શંકર છે તેને જ ગુરુ કહેલ છે. જે તેમાં સંશય કરે તે મનુષ્ય ગુરુ સ્ત્રીનો સમાગમ કરનાર જેવો મહાપાપી જાણવું. દુર્લભમ ત્રિષુ લોકેષુ ત્રચ્છૃણુષ્વ વદામ્યહમ ગુરુમ બ્રહ્મ વિના નાન્યત સત્યમ સત્યમ વરાનને. હે સુંદર મુખવાળા પાર્વતી, ત્રણેય લોકમાં જે દુર્લભ છે તે સાંભળો જે હું તમને કહું છું. જે ગુરુરૂપ બ્રહ્મ છે તે જ સત્ય છે, તે વિના બીજું સત્ય નથી. જપસ્તપો વ્રતમ તીર્થમ યજ્ઞો દાનમ તથૈવ ચ ગુરુતત્વમવિજ્ઞાય સર્વવ્યર્થમ ભવેત પ્રિયે. હે પ્રિયે, ગુરુનું સ્વરૂપ જાણ્યા વિના જપ, તપ, વ્રત, તીર્થ, યજ્ઞ અને દાન એ સર્વ વ્યર્થ થાય છે. શોષણમ પાપ પંકસ્ય દીપનમ જ્ઞાન તેજસ ગુરુપાદોદકમ સમ્યક સંસારાર્ણવતારકમ. ગુરુનું ચરણોદક પાપરૂપી કાદવને સુકાવનાર, જ્ઞાનરૂપી તેજને પ્રકાશનાર અને સંસારરૂપી સમુદ્રમાંથી સારી રીતે તારનાર છે. અજ્ઞાનમૂલહરણમ જન્મ કર્મ નિવારણમ જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ગુરોપાદોદકમ પીબેત. જ્ઞાનને વૈરાગ્ય મેળવવા માટે અજ્ઞાનરૂપ સંસારના મૂળનો નાશ કરનાર અને જન્મનું તથા શુભ કર્મનું નિવારણ કરનાર એવું ગુરુનું ચરણોદક શિષ્યે પીવું.